આખા વર્ષ માટે ઘરે ઘરમાં બનતું સુકવણીનું બટેટાનું ખમણ એટલે કે કાતરી બનાવી અને બાફ્યા પછી તે ગરમ પાણી તમે ફેંકી દો છો, પણ હું તો એ પાણીનો ઉપયોગ કરી તેમાંથી સાથે બીજી સાબુદાણાની ચમચા વેફર બનાવું છું. સાંભળી અને નવાઈ લાગીને કે એક જ પાણીમાંથી 2 વેફર કઈ રીતે બને? તો ચાલો આજે પરફેક્ટ માપ સાથે આખું વર્ષ દૂધ જેવી ઉજળી રહે તેવી સુકવણીની બટેટાની કાતરી બનાવીએ અને સાથે તે પાણી કઈ રીતે ફરીથી ઉપયોગ કરી અને ચમચા વેફર બનાવું છું તે પણ બતાવું, જેથી મોંઘવારીના આ જમાનામાં એક સાથે 2 સુકવણી તૈયાર થાય અને બજેટ પણ જળવાય. સુકવણીની બટેટાની કાતરી બનાવવા માટે અહીં મેં 2.5 કિલો બટેટા લીધા છે. અત્યારે માર્કેટમાં સુકવણીના બટેટા આવા સરસ મોટા મળે છે અને કાતરી માટે લાંબા બટેટા પસંદ કરવાના. કાતરી બનાવતા પહેલા બટેટાને પાણીથી સાફ કરવા માટે નળ નીચે જ બધા બટેટા ભરેલું વાસણ મૂકી તેને ઘસી અને પાણીમાં સાફ કરી લઈશું, જેથી તેમાં ધૂળ કચરો ચોટ્યો હોય ને તો તે નીકળી જાય. બટેટા સાફ કર્યા પછી ડોળું પાણી કાઢી લેવાનું. સાફ થયેલા બટેટાને એક ચોખ્ખા કિચન ટોવેલ પર ફેલાવી અને રાખી દઈશું. હવે બધા બટેટાને બીજા ટોવેલ વડે કોરા કરી લેવાના. બટેટા સહેજ કોરા થાય છે ને એ દરમિયાન છાલ ઉખાડ્યા પહેલા પ્રિપેરેશનમાં એક ઊંડા વાસણની અંદર કે તપેલામાં લગભગ 2 લીટર જેટલું પાણી ઉમેરી દેવાનું છે. એ પછી કોરા થયેલા બટેટામાંથી એક બટેટું લઈ સ્લાઇસર વડે તેની છાલ ઉખાડી લેવાની. બને ત્યાં સુધી આ છાલ છે ને તે એકદમ પતલી ઉખેડવાની, જેથી બટેટાનો ગળનો ભાગ વધારે વેસ્ટેજ ના થઈ જાય. છાલ ઉખાડી લીધા પછી સાફ થયેલા બટેટાને પાણી ભરેલા વાસણમાં રાખી દઈશું, જેથી કાતરી બનાવીએ ને એ પહેલા બટેટા કાળા ના પડી જાય. અહીં એક પછી એક બધા બટેટાની છાલ ઉખાડી પાણીમાં ડુબાડી અને રાખી દેવાના. જુઓ, બધા બટેટાની છાલ ઉખડી ડૂબાડૂબ પાણીમાં રાખી દીધા છે. ખમણ કરતા પહેલા બીજી પ્રિપેરેશનમાં એક પોળા મોટા વાસણની અંદર ફરીથી 2 કરી 4 લીટર પાણી ઉમેરી દેવાનું છે. બટેટાની ખમણેલી કાતરી આ પાણીમાં રાખવી છે, માટે અહીં મેં ફટકડીનો ટુકડો લીધો છે. ફટકડી કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાં ઇઝીલી મળી જાય છે. અહીં આ વાસણમાં ફટકડીને લઈ યાદ રાખીને ફક્ત અને ફક્ત 2 થી 3 વખત જ ગોળ ગોળ પાણીની અંદર ફેરવી લેવાની. સહેજ ફટકડી વાળું પાણી કરવાથી બટેટાની કાતરીની સુકવણી તળ્યા પછી એકદમ દૂધ જેવી સફેદ ઉજળી બને છે અને ક્યારેય પણ લાલ નથી થતી. માટે ફટકડીની આ પ્રોસેસ પરફેક્ટ કાતરી બનાવવા માટે ખૂબ જ જરૂરી છે. હવે ફટકડી વાળા આ પાણીને સાઈડમાં રાખી દઈ ફરીથી એક મોટા વાસણમાં 2 લીટર સાદું પાણી લઈ લેવાનું છે. એ પછી એક પોળું વાસણ ઉપર આવી જાડી ખમણ થાય તેવી ખમણી લઈ પાણીમાંથી રહેલા બટેટાને બહાર કાઢી બટેટાને ખમણીમાં આ રીતે સીધું રાખી અને ખમણ કરવાનું છે, જેથી અહીં જુઓ એક સરખું લાંબુ બટેટાનું ખમણ બની અને તૈયાર થશે. અહીં આ રીતે કરતા એક બટેટાનું ખમણ પડી ગયું છે, તો બનાવેલું આ ખમણ કાળું ના પડે ને એટલા માટે તેને લઈ પહેલા સાદા પાણી ભરેલા તપેલાની અંદર ઉમેરી દેવાનું છે. બસ, સુકવણીની કાતરી બનાવવા માટે બટેટા આવા લાંબા પસંદ કરી અને બટેટું ઊભું રાખી ખમણ કરશું ને તો આ ખમણ બન્યા પછી એક સરખા લાંબા તાતરાનું ખમણ બને છે. 2 થી 3 બટેટાનું ખમણ થઈ જાય ને એટલે નોર્મલ પાણીમાં ઉમેર્યા પછી એ જ પાણીમાં ખમણ ઘસી અને સાફ કરવાનું છે, જેથી તેમાં રહેલો સ્ટાર્ચ છે ને તે દૂર થઈ જાય. અને કાતરી બનાવતા પહેલા સ્ટાર્ચ દૂર કરવો જરૂરી છે. સાફ થયેલા સ્ટાર્ચ વગરના બટેટાના ખમણને પાણીમાંથી નિતારી અને ફટકડી વાળા પાણીની અંદર ઉમેરી દેવાનું છે. બસ આ જ રીતે બધા બટેટાનું ખમણ કરતું જવાનું. નોર્મલ પાણીની અંદર ખમણ ઉમેરી સાફ કરી સ્ટાર્ચ દૂર કરતા જઈ અને ફટકડી વાળા પાણીમાં ઉમેરતું જવાનું છે. અહીં આ રીતે બધું ખમણ તૈયાર કરી લીધું છે. 15 થી 20 મિનિટ આ ખમણને ફટકડી વાળા પાણીમાં રહેવા દઈશું. બીજી તરફ ગેસની હાઈ ફ્લેમ પર એક મોટા તપેલામાં અડધું તપેલું પાણી ભરાઈને એટલું પાણી ઉમેરી દઈશું. ઢાંકણ ઢાંકી આ પાણીને એકદમ સરસ ગરમ કરવાનું છે. 10 મિનિટ પછી ઢાંકણ ખોલતા પાણી ગરમ થઈ ગયું છે, તો આ સમયે તેમાં 2 ચમચી મીઠું ઉમેરી દઈશું. જો ફરાળ માટે મોળી કાતરી બનાવી હોય ને તો મીઠું નહીં ઉમેરવાનું. હવે ફટકડીના પાણીમાં રહેલું બટેટાનું ખમણ છે ને તે સ્ટાર્ચ વગરનું અને કલરમાં થોડું ઉજળું પણ થયું છે, તો 2 હાથ વડે બટેટાના ખમણને પાણીમાંથી લઈ નિતારી અને ગરમ થતા તપેલાના પાણીમાં ઉમેરી દેવાનું છે. પહેલી વખતમાં કરેલા ખમણમાંથી અડધું ખમણ તપેલામાં ઉમેરી દઈશું, જેથી 3/4 સુધી આ તપેલું ભરાઈ જશે. અહીં આ ખમણને ઉકાળવાનું છે, માટે આખું તપેલું ભરાઈ જાય એટલું ખમણ નહીં ઉમેરવાનું.
હવે તપેલાને ઢાંકણ ઢાંકી ખમણ બાફવાનું છે. એકદમ લાંબી સરી જેવી પરફેક્ટ કાતરી બનાવવા માટે માત્ર 5 જ મિનિટ ગરમ પાણીમાં ખમણ બાફશું. એ દરમિયાન એક મોટા વાસણ પર આવી રીતે ચાળણી કે હોલવાળું વાસણ રાખી દેવાનું. આ પ્રિપેરેશન પહેલા જ કરી લેવાની. 5 મિનિટ પછી પાણીમાં બફાતી કાતરીનું ઢાંકણ ખોલશું. બફાતા ખમણને ચમચામાં લઈ ચેક કરતા અહીં ખમણ સહેજ એવું કડક લાગે છે, છતાં પણ પ્રેસ કરતા 2 ટુકડા થઈ જાય છે. બસ આવું જ અધકચરું ખમણ બફાઈ જાય ને એટલે જરા પણ સમય બગાડ્યા વગર ગેસની ફ્લેમ લો કરી ઝારા વડે ખમણને પાણીમાંથી નિતારી અને કાઢી લેવાનું અને એ પછી વાસણ પર રાખેલા હોલવાળા વાસણમાં ઉમેરી દેવાનું, જેથી થોડું ઘણું ગરમ પાણી કાતરીમાં હોય ને તો તે નીતરી જાય. વાસણ ભરાઈ જાય એટલી કાતરી પાણીમાંથી બહાર કાઢ્યા પછી હોલવાળા વાસણને નિતારી બાફેલી કાતરીને એક પોળા વાસણમાં થોડી ફેલાવા રાખી દઈશું, જેથી તેમાંથી વરાળ નીકળી જાય અને આ કાતરી વધારે બફાઈ ના જાય. આ રીતે પહેલી વખત બાફેલી બધી કાતરીને તપેલામાંથી બહાર કાઢી હોલવાળા વાસણમાં નિતારી અને વાસણમાં ફેલાવી લીધા પછી બાકી રહેલું કાચું ખમણ છે ને એ આ પાણીમાં બફાવા માટે ઉમેરી દેવાનું છે. સાથે અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દઈશું. ફરીથી ઢાંકણ ઢાંકી માત્ર 5 મિનિટ બફાવા દઈએ. બીજી તરફ ઘરમાં જ ફેલાવેલા પ્લાસ્ટિક ઉપર બફાયેલા ખમણને થોડું થોડું હાથમાં લેતા જઈ પ્લાસ્ટિક પર આ રીતે ફેલાવી દેવાનું છે. અહીં સ્લાઇસ નથી કરી એટલે એક સ્લાઇસ અલગ કરવાની જરૂર નથી. બસ થોડું થોડું ખમણ હાથમાં લેતું જવાનું અને આ રીતે ફેલાવતું જવાનું. ધીરે ધીરે કહી અહીં પહેલી વખત બાફેલું બધું ખમણ છે ને તે ફેલાવી દીધું છે. આટલું કર્યું ને એ દરમિયાન બીજી તરફ બાફવા રાખેલું ખમણ પણ એકદમ સરસ બફાઈ ગયું છે. તો તેને ઝારા વડે ઉકળતા પાણીમાંથી નિતારી અને બહાર કાઢી લઈ હોલવાળા વાસણમાં ઉમેરી દેવાનું. બધું ખમણ બહાર કાઢી લીધા પછી પ્રમાણમાં ઓછું થઈ અને બચેલું આ ગરમ પાણી બટેટાના સ્ટાર્ચ વાળું અને મીઠા વાળું છે. તો આ પાણીને ફેંકી ન દેતા વર્ષોથી તેનો હું ફરી ઉપયોગ કરી સાબુદાણાની ચમચા વેફર બનાવું છું. તો આજે પણ એમ જ કરશું. ગરમ આ પાણીમાં ગેસની ફ્લેમ ચાલુ જ રાખતા તેમાં જે પ્રમાણે તીખાશ પસંદ હોય ને તે પ્રમાણે પીસેલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની અને સાથે 1/4 ટીસ્પૂન જીરું ઉમેરી દઈશું અને પાણીનો સ્વાદ ચાખી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. સાથે અહીં મેં 250 ગ્રામથી થોડા વધારે સાબુદાણા પલાળી અને રાખ્યા હતા, જે સરસ પલળી ગયા છે. તો તેને આ પાણીમાં ઉમેરી દઈશ અને ત્યાર પછી ગેસની ફ્લેમ હાઈ રાખતા ચમચો સતત ચલાવતા જઈ આ પાણીમાં સાબુદાણા ટ્રાન્સફર થઈ જાય અને મિશ્રણ ઘાટું થાય ને ત્યાં સુધી ઉકાળશું. ઉકાળવાની શરૂઆત થાય ને એ પહેલા બાફેલી બટેટાની બીજી કાતરી પણ પ્લાસ્ટિક પર ફેલાવી દઈશું. વધારે 5 મિનિટ પછી બધી બનાવેલી બટેટાની કાતરી ફેલાવાઈ ગઈ છે. બીજી તરફ ચમચા વેફરનું મિશ્રણ ઉકળવા પણ માંડ્યું છે. સાબુદાણા ફૂલી અને ઉપર આવવા લાગ્યા છે. હવે સતત ચલાવતા જઈ અને અહીં ફૂલી ઉપર આવેલા સાબુદાણા ટ્રાન્સપરન્ટ થવાની શરૂઆત થશે. ઉમેરેલું પાણી પણ ઘાટું થવા લાગશે. સતત આ રીતે 15 મિનિટ મિક્સ કરતા જઈ અને ચલાવતા આ મિશ્રણ એકદમ ઘાટું થઈ ગયું છે, પ્રમાણમાં ઓછું થયું છે અને સાબુદાણા પણ એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. બસ ચમચામાં પડતા થોડો સમય થાય ને તેવું ઘાટું આ મિશ્રણ થઈ જાય ને એટલે તેને ગેસ પરથી ઉતારી લેવાનું. મિશ્રણને 5 થી 10 મિનિટ ઠંડુ થવા દીધા પછી બટેટાની કાતરી પાડી હતી ને ત્યાં જ લઈ પ્લાસ્ટિક પર ચમચામાં સાબુદાણા અને બટેટાના સ્ટાર્ચવાળા લિક્વિડને આ રીતે ધીમે ધીમે કરી અને એક પછી એક બાજુમાં ગોળ ગોળ શેપમાં લિક્વિડ પાડતા જઈશું. અત્યારે આ લિક્વિડ થોડું તમને પતલું લાગશે, પરંતુ સુકાશે ને એ પછી એકદમ સરસ વેફર બની અને તૈયાર થાય છે, જે ખાવામાં તો એટલી બધી સોફ્ટ બને છે ને કે ના પૂછો વાત. વળી અહીં બટેટાના સ્ટાર્ચવાળા પાણીનો ફરીથી યુઝ કરી બનતી આ સાબુદાણાની ચમચા વેફરનો સ્વાદ તળિયા પછી ચાખશો ને તો સાબુદાણા સાથે બટેટાનો સ્વાદ પણ આવશે, જેથી આ બટેટાનો પાણીનો વેસ્ટેજ થયા વગર બટેટા અને સાબુદાણાના સ્વાદની મસ્ત મજાની ચમચા વેફર બની સાથે સાથે તૈયાર થઈ જાય છે. વર્ષોથી હું આ બંને વેફર સાથે જ બનાવું છું અને આજે પણ મેં તમારી સાથે એ જ રીત શેર કરી છે. બસ આ રીતે બધી ચમચા વેફર પાડ્યા પછી 24 કલાક માટે ખમણ અને વેફર બંનેને સુકાવા દેવાની છે. ત્યાર પછી લગભગ 1 કલાક માટે મેં બટેટાની કાતરીને તડકો આપી દીધો હતો. એ પછી અહીં જુઓ કલરમાં એકદમ ઉજળી સુકાઈ અને હાથમાં લેતા ક્રિસ્પી બટેટાની કાતરી બની અને તૈયાર છે. બસ આવી ક્રિસ્પી બટેટાની કાતરી સુકાશે ને તો સુકવણીને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો 1 વર્ષ સુધી આવી જ કલરમાં ઉજળી રહેશે.
એ જ રીતે સાબુદાણાની બનાવેલી ચમચા વેફરને પણ તડકામાં રાખી અને સુકાયા પછી કેટલી ક્રિસ્પી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હાથમાં લેતા તો ભૂક્કો થઈ જાય છે તેવી ક્રિસ્પી બની છે. અને આ બટેટાની કાતરી તથા સાબુદાણાની વેફર તળ્યા પછી કેવી બનશે ને એ પણ તમને બતાવી દઉં. જેના માટે ગરમ તેલની અંદર સૌથી પહેલા બનાવેલું બટેટાની કાતરીનું ખમણ ઉમેરશું. ઉમેરતા જ ગરમ તેલમાં તરત જ ફૂલી અને ઉપર આવી જશે. સફેદ ઉજળું આ ખમણ બની અને તૈયાર થયું છે. એકદમ લાંબી સરસ કાતરી ખાવામાં પણ એટલી જ સોફ્ટ બને છે. આ કાતરી તળ્યા પછી ચેવડો બનાવવા માટે થોડા એવા શીંગના બી પણ તેલમાં ઉમેરી અને તળી લીધા પછી તળેલી બટેટાની કાતરીમાં ઉમેરી દઈશ. સાથે સાથે મસાલામાં થોડું લાલ મરચું પાવડર, ખાંડનો પાવડર અને સહેજ મીઠું ઉમેરી મિક્સ કરતા બટેટાની કાતરીનો ચેવડો બની તૈયાર છે. એકલી કાતરી તળીને ખાઓ કે પછી ચેવડો બનાવીને, આખું વરસ આવી દૂધ જેવી સફેદ ઉજળી આ કાતરી બની અને તૈયાર થશે. હવે બનાવેલી સાબુદાણાની વેફર છે ને તેને પણ તેલમાં ઉમેરી તળી લઈએ. ઉમેરતાની સાથે જ ફૂલી ધીમે ધીમે ઉપર આવી એક એક સાબુદાણા એકદમ સરસ તળાય અને બબલ્સ જેવી બનતી તળાયેલી આ વેફરને તેલમાંથી નિતારી બહાર કાઢી લઈશું. આ વેફર પણ સ્વાદમાં એકદમ સરસ અને મોંમાં મૂકતા ઓગળી જાય તેવી પોચી બને છે. તો ફ્રેન્ડ્સ, આજે મેં તમને સુકવણીના બટેટાની કાતરી બનાવવાની જે બધાના ઘરમાં બને છે તે રીત બતાવી અને તેની સાથે જ પાણીનો રીયુઝ કરી અને સાબુદાણાની ચમચા વેફર બનાવવાની રીત પણ બતાવી. તો આ રીત જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે આ રીત તમને ગમી કે નહીં. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.